ઋષિ ચિંતન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સાક્ષી ભાવ જાગે તો સત્યનો સાક્ષાત્કાર થાય. સાક્ષી ભાવ જાગે તો સત્યનો સાક્ષાત્કાર થાય. સાક્ષી ભાવ નિશ્ચળતા તથા નિરવતાની અવસ્થા છે. એ વખતે મનમાં કોઈ ક્રિયા થતી નથી, તેમાં નિસ્તબ્ધતા તથા નિરવતા છવાયેલી રહે છે. માણસ સંસારના કોલાહલમાંથી બહાર નીકળીને પોતાની અંદર પ્રવેશ કરે છે ત્યારે તે પોતાની સાથે પોતાની સાક્ષાત્કાર થાય છે અને અંદરથી જ માર્ગદર્શન મળે છે. સાક્ષી ભાવની અવદશા આપણે આપણા અંતર જગતમાં અને બાહ્ય જગતમાં બની રહેલી ઘટનાઓના સાક્ષી માત્ર હોય છીએ. દ્રષ્ટા હોઈએ, ઘટના સાક્ષી માત્ર હોઈએ છીએ. દ્રષ્ટા હોઈએ છીએ અને ઘટનાના શુભ અને અશુભ, સારા કે ખરાબ પ્રભાવોને માત્ર જોતા રહીએ છીએ. તેનાથી અપ્રભાવિત રહીએ છીએ, દૂર રહીને જીવનમાં જીવીએ છીએ. આપણા જગતમાં દરેક ખેલ જોઈએ છીએ, પણ તેની અસર આપણે ઉપર થતી નથી. દરિયાના કિનારે બેઠેલો માણસ જેમ તેના મોજાને જોયા કરે છે, એ જ રીતે આપણે જગતની દરેક ક્રિયાને જોઈએ છીએ. એક દ્રષ્ટિભાવથી, સાક્ષીભાવથી આપણે એ બધું જોતા રહીએ છીએ. આકાશમાંથી કેટલાય તારા તૂટી જાય છે, ખરી પડે છે, છતાં આકાશ તેનો શોક કરતું નથી. અને જ્યારે અસંખ્ય તારાઓ ચમકે છે ત્યારે તે હર્ષિત થઈ જતું નથી. તે માત્ર સાક્ષી યા દ્રષ્ટા બનીને બધું જુએ છે. તટસ્થતા રહેવાથી સાક્ષી હોવાનો અર્થ એ છે કે હું કોઈ નિર્ણય ન કરું, કોઈ પ્રતિભાવ ન આપું, બસ જે થઈ રહ્યું છે તે નિરીક્ષા કરવું. જે ઘટના બની રહી છે તે સારી કે ખરાબ, શુભ કે અશુભ ના કહો, બસ જે કઈ થઈ રહ્યું છે તેનો સાક્ષી બની રહું. દૂર ઉભા રહીને જોયા સિવાય મારું બીજું કોઈ પ્રયોજન નથી. જ્યારે કોઈ નિર્ણય કરીએ છીએ ત્યારે સાક્ષી ભાવની, દ્રષ્ટા ભાવની તે અવસ્થા તથા તટસ્થતા લુપ્ત થઈ જાય છે. પછી આપણે નિરીક્ષણ કરવા લાગીએ છીએ, તેના વિશે વિચાર કરવા લાગીએ છીએ. આપણે એના વિશે કોઈ વિચાર કરવાનો નથી, માત્ર જોવાનું જ છે. વિચાર તો ચેતનાની અંદરની ક્રિયા છે. આનાથી ઉલટું સાક્ષી ભાવ, દ્રષ્ટા ભાવ, તટસ્થતા, નિરીક્ષણ અને સ્વનિરીક્ષણ, સ્વ સાક્ષાત્કાર એ બધું ચેતન દ્વારા અચેતનમાં પ્રવેશ કરવા સમાન છે. જ્યારે શુભ અને અશુભનો વિચાર આવે, પસંદગી આવે, નિર્ણય આવે, એની સાથે સૂક્ષ્મ દમન થતું જાય છે ત્યારે અચેતન મન પોતાના દ્વાર બંધ કરી દે છે. પછી આપણે તેના રહસ્યોને જાણી શકતા નથી. અચેતન મન સાક્ષી કે દ્રષ્ટાની સામે ખોલે છે, પ્રગટ કરે છે. પછી આપણે અચેતનમાં રહેલા તે વેગો, વૃત્તિઓ તથા વાસનાઓને વસ્ત્રો પહેરવાની જરૂર જ પડતી નથી. અચેતન મનનો તેનો અસલી સ્વરૂપમાં જ પ્રગટ થઈ જાય છે ત્યારે આપણને તેના સાચા સ્વરૂપના દર્શન થાય છે. પછી આપણને જન્મ જન્માંતરોથી સંચિત શુભ અશુભ કામનાઓ, વાસનાઓ, દમણ કરેલી ઈચ્છાઓ, વિવેક, કુસંસ્કારો વગેરે અસલી સ્વરૂપમાં દર્શન થાય છે અને તેમને મૂળ મળ દેખાય છે. આપણે એ રૂપને જોઈએ છીએ કે ખૂબ અચરજ તથા વિસ્મરણ થાય છે, વ્યાકુળતા તથા ગભરાટ થાય છે. તે વખતે આપણી તટસ્થતાની સાક્ષી ભાવ કે દ્રષ્ટા ભાવની પરીક્ષા થાય છે. એ વખતે ધ્યાન યોગથી મેળવેલી આધ્યાત્મિક ઉર્જા તથા ધ્યાનાગ્નિ દ્વારા અચેતન મનની એ લંકાને આગ લગાવવી પડે. તે અગ્નિ નેત્રોમાંથી જ્યોતિ બનીને અચેતનમાં ઉતરે છે તથા જોત જોતામાં અચેતનમાં જળ જમાવી બેઠેલા કર્મો, સંસ્કારો, દમિત ઈચ્છાઓ, કામનાઓ તથા વાસનાઓ લંકા ભડકે બને છે. પછી જોત જોતામાં બધા જ સંસ્કારો નાશ થઈ જાય છે. બધી જ વાસનાઓ જડ મૂળમાંથી ભરીને ખરાક થઈ જાય છે. અચેતન મનમાં પડેલા એ સંસ્કારોના કારણે જ પોતપોતાનો સાક્ષાત્કાર થતો નથી. તેના ખાતમો બોલી ગયા પછી
મન મધુરતાનો અનુભવ આપોઆપ થવા લાગે છે. આ ચિંતનની મનની સફાઈ તથા ચિત્તવૃત્તિની હંમેશને માટે અટકી જાય છે. એનાથી જે આનંદ અનુભૂતિ થાય છે તેની તુલના બીજા કોઈ પદાર્થજન્ય કે ભોગજન્ય આનંદ સાથે લઈ શકતી નથી. યોગી તથા ઋષિઓ એટલે ચિત્તની લહેરોમાં વહેતા લોકોને સ્થિર થઈ જવાનો સંદેશ આપે છે. અંગુલેમાળે જ્યારે બુદ્ધને ગીર જંગલમાં થઈને જતા જોયા તો બૂમ પાડીને ઊભા રહે બુદ્ધ પાછળ ફર્યા તો અંગુલીમાલે તેના હાથમાં હથિયારો લઈને ઉભેલા જોયા. બુદ્ધના ચહેરા પર અપાર શાંતિ અને મધુર સ્મિત જોઈને અંગુલીમાલ નવાઈ પામ્યા. આ પહેલા આવો કોઈ માણસ જોવા મળ્યો ન હતો. બુદ્ધ તેને કહ્યું, વાત્સ, હું તો ઊભો રહ્યો પણ તું ક્યારે સ્થિર થઈશ? આ વાક્ય સાંભળી વૃત્તિઓમાં વહી રહેલા અંગુલીમાલ સંગ્રહાળમાં સ્થિર થઈ ગયા. ભૌતિક સાધનો ન હોય છતાં પણ યોગીજનો સદા આનંદિત અને પ્રફુલ્લિત રહે છે. ચિત્તની વૃત્તિઓ નષ્ટ થતાં જ કામનાઓ નષ્ટ થઈ જાય છે. ચિત્તની એ જ નિરખતા નિસ્તંભતા યોગી સમાધિસ્થ થઈ જાય છે. એને જ મુક્તિ, મોક્ષ, નિર્વાણ અને આત્મસાક્ષાત્કાર કહે છે. એ અવસ્થા વિશે મહર્ષિ પંતંજલિ યોગ સૂત્ર 1.3 કહે છે કે તદા દ્રષ્ટિ સ્વરૂપે વડસ્થાનમ, અર્થાત જ્યારે ચિત્તવૃત્તિમાં વિરોધ થઈ જાય છે તે વખતે દ્રષ્ટા એટલે કે આત્મા પોતાના સ્વરૂપમાં સ્થિર થઈ જાય છે, અર્થાત તે કૌશલ્ય અવસ્થા પ્રાપ્ત કરે છે. આ જ અવસ્થામાં બાબતમાં યોગેશ્વર શ્રી કૃષ્ણએ ગીતા 2.18 કહે છે, અસો બ્રાહ્મી સ્થિતિ પ્રાર્થને ના પ્રાપ્ત વિમુખૃતિ સ્થિરતા અવસ્થાનમ સ્થિરતા સ્વામનત્ત કાળે બ્રહ્મ નિવારણ પૂછતી, અર્થાત આ બ્રહ્મને પ્રાપ્ત કરનાર પુરુષની સ્થિતિ છે. તેને પ્રાપ્ત કર્યા પછી યોગી ક્યારેય મોહિત નથી થતા અને અંતકાળ પણ બાહ્ય સ્થિતિમાં રહી બ્રહ્માનંદનો આનંદ પ્રાપ્ત કરે છે. તેવી જ આ અવસ્થામાં આપણે એક અદ્ભુત અલૌકિક આનંદ તથા મુક્તિ પ્રદાન કરે છે. પછી આપણે જીવનમાં જે પરિવર્તન આવે છે તે બહારનું નહીં પણ અંતરનું હોય છે, કારણ કે પરિવર્તન અચેતન મનમાં ચેતનમાં પ્રવેશ લીધા થાય છે. ઋષિ પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યના મત પછી ખરેખર આપણી અંદર એક નવો માનવનો જન્મ થાય છે, જેને આપણે દેવ માનવ મહામાનવ કહીએ છીએ. તે માણસને આત્મબોધ થઈ ગયો હોય તે આત્મજ્યોતિની ઝગમગે છે. તે સહેજ રીતે આધ્યાત્મિક હોય છે. જેમ બળદગાદાની પાછળ તેના પૈડાને નિશાન પડતા જ જાય છે, એ જ રીતે માણસની સાથે નૈતિકતા તથા આધ્યાત્મિકતા ચાલે છે. તેવા મનુષ્યો બધા દંડોથી મુક્ત થાય છે. કોઈ ખાસ પોશાક ન પહેર્યો હોય છતાં પણ તેની પ્રકૃતિ સંત જેવી હોય છે. તેનાથી સહજ રીતે દેવત્વ હોય છે. તે સ્વભાવથી જ સદાચારી બની જાય છે. તે સ્વાર્થ રહિત, અહંકાર તથા મમતા રહિત, સુખ દુઃખના સમ ભાવ રાખનાર, પ્રેમાળુ, દયાળુ અને શ્રમવાન હોય છે. તે એકાગ્ર મનથી દરેક કામ કરે છે, પરંતુ તેમનામાં કર્તવ્યપણાનો ભાવ બિલકુલ હોતો નથી. તે કર્મ કરે છે પરંતુ તેના ફળમાં બંધાતો નથી. આશા નિરાશાથી દૂર રહે અને કર્મબંધોથી મુક્ત રહે તેને આત્મબોધ થઈ જાય છે. ગમે ત્યાં અને ગમે તે પરિસ્થિતિમાં તે સહેજ સ્વભાવમાં રહે છે. આપણે પણ આત્મ સાક્ષાત્કારના માર્ગે પ્રયાણ કરવું જોઈએ. પંડિત શ્રી રામ શર્મા આચાર્યના ક્રાંતિકારી વિચારો આપણી સમક્ષ રજૂ છે, તે વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા અમને મદદ કરો. ગાયત્રી શક્તિપીઠ જેતપુર આપનું હાર્દિક સ્વાગત કરે છે. ઋષિચંદ્ર ચેનલમાં મુલાકાત લીધી તે બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.